ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર કંઈકનો કંઈક રિફ્રેશિંગ ડ્રિંક પીવાની ઈચ્છા હર વ્યક્તિને થતી હોય છે। તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એવી શરબતની રેસીપી શેર થશે કે જેને પીવાથી પૂરા શરીરમાં તાજગીનો અનુભવ તો થશે જ, પરંતુ એવું લાગવા લાગશે કે જાણે શરીરની અંદર એસીની ઠંડક ઊભી થઈ ગઈ હોય। તો આવું ઠંડુ ઠંડુ શરબત કે જે ઠંડક તો આપશે જ, તાજગી પણ આપશે, સાથે તમારું જમવાનું એકદમ સરસ રીતે પાચન પણ કરશે। તો આવું બધી ટિપ્સ સાથે પૂરા વર્ષ દરમિયાન સ્ટોર કરી શકો તેવી શરબત બનાવવાની રેસીપી શરૂ કરીએ। તો જેમના માટે પહેલાં આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું અને આ મસાલા તૈયાર કરવા માટે એક કડાઈને આપણે ગેસ ઉપર રાખીશું અને પહેલું ઇન્ગ્રેડિયન્ટ્સ અડધા કપ જેટલું જીરું ઉમેરીશું। સાથે જ આપણે અહીંયા બીજું ઇન્ગ્રેડિયન્ટ્સ માત્ર 1 ચમચી જેટલા, જેને કાળા તીખા કે કાળા મરી કહેવાય, તે ઉમેરીશું। અને હવે આ બંને વસ્તુને માત્ર આપણે થોડી એવી શેકવાની છે। હલકા હલકા ગેસના ફ્લેમ પર આપણે સતત ચલાવીશું અને આ જીરા અને તીખાને શેકીશું। થોડો લાઇટ ગોલ્ડન કલર દેખાય ત્યાં સુધી જ શેકવું। હાઈ ગેસની કે મીડિયમ ગેસની ફ્લેમ પર ના શેકવું, નહીં તો જીરું ઝડપથી બળી જશે અને પરિણામે તમારા શરબતનો સ્વાદ થોડો કડવો આવશે। તાસીરમાં જીરું છે ખૂબ જ ઠંડુ હોય છે અને તીખાનો સ્વભાવ વાયુને રોકવા માટેનો છે, જેથી તમને વાયુની તકલીફ બિલકુલ નહીં થવા દે। તો હવે ઓલમોસ્ટ જીરું આપણું શેકાઈ જ ગયું છે, તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું। તો હવે આપણે આ બંને વસ્તુને ઠંડી કરવા માટે સાઈડ ઉપર રાખી દઈશું અને હવે આપણે અહીંયા ફુદીનાનો ઉપયોગ કરવા માટે ફુદીનો લીધો છે। ફુદીનાને આ રીતે પત્તા અલગ કરવા થોડા મુશ્કેલ હોય છે, તો હું આગળ તમને એક ટ્રીક બતાવીશ કે જેથી તમે ફટાફટ ફુદીનાના પત્તાને અલગ કરી શકો છો। તો હું તમને અત્યારે ટ્રીક બતાવું છું કે આ રીતે ઉપરના ભાગથી ફુદીનાની જે નાની નાની પાંદડી હોય કે નાના નાના પાંદડા હોય તેને આ રીતે આપણે તોડી લેવા અને પછી આ આપણા ફુદીનાની દાંડીને ઉલટી કરી અને ઉલટા ભાગમાંથી આપણે થોડો ધક્કો લગાવવાનો, પુશ કરવાનો, જેથી બધા જ પાંદડા છે તે સળીથી અલગ થઈ જશે। જો છે ને આસાન બિલકુલ પાંદડાને અલગ કરવા। તો તમને મારી આ ફુદીનાને ફટાફટ પાંદડા તોડવાની રીત કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરી જરૂર ફીડબેક આપજો। તો હવે થોડી જ વારમાં આપણા જીરું અને મરી બંને ઠંડા થઈ ગયા છે, તો એક મિક્સર જારમાં લઈ લેશું। સાથે હું અહીંયા 2 ઇંચ જેટલા સૂકેલા આદુનો ટુકડો ઉમેરું છું। સૂકેલું આદુ ના હોય તો તમે 2 નાની ચમચી જેટલો આદુનો પાવડર કે જેને સોંઠ પાવડર કહેવાય તે પણ ઉમેરી શકો છો અને પછી બધું જ બરાબર રીતે પાવડર થાય ત્યાં સુધી દળી લેશું। મિક્સરને આપણે ચાલુ બંધ કરીને દળીશું, જેથી આપણું મિક્સર ગરમ ના થાય અને આપણો પાવડર પણ બરાબર સરસ દળાઈ જાય। તો હવે આપણો આ પાવડર તૈયાર થઈ ગયો છે, તો એક બાઉલમાં કાઢી લેશું અને હવે અહીંયા 2 નાની ચમચી જેટલો સંચર પાવડર ઉમેરીશું અને 1 નાની ચમચી જેટલું સાદું નમક ઉમેરીશું। બને તો અહીંયા સેંધા નમકનો જ ઉપયોગ કરજો। જો સેંધા નમક ના હોય અને સંચર પાવડર પણ ના હોય તો 2 નાની ચમચી જેટલું સાદું નમક ઉમેરવું અને પછી બધું જ બરાબર મિક્સ કરવું। તો આપણો આ તૈયાર થઈ ગયેલો મસાલો 1 વર્ષ સુધી સ્ટોર કરવા માટે તૈયાર છે। અને હવે આપણે એક સ્પેશિયલ ચટણી બનાવી લઈશું। તો હમણાં જે મેં પત્તા અલગ કર્યા ને ફુદીનાના, તે 2 કપ જેટલા ફુદીનાના પત્તા હતા, તે 2 કપ જેટલા ફુદીનાના પત્તાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને આ ફુદીનાના પત્તાનો કલર લીલો જ રહે તે માટે 1 આઈસ ક્યુબ એટલે કે બરફનો ટુકડો પણ ઉમેરી દઈશું અને પછી બરાબર રીતે ગ્રાઇન્ડ કરી એક સરસ મજાની ચટણી તૈયાર કરી લઈશું। તમે જોઈ શકો છો કે બરફના ટુકડાના કારણે ચટણીનો કલર બિલકુલ ગ્રીન છે, જેથી આપણે શરબતમાં લીલા કલરને ઉપયોગ કરવાની જરૂર નહીં રહે। હવે આપણે અહીં સિરપ બનાવવા માટે ખાંડની જગ્યાએ 3 કપ જેટલી સાકર લેશું। સાકરનો સ્વભાવ
ઠંડક આપવા માટે છે અને ગરમીની સિઝનમાં ઠંડક આપવા માટે સાકર ખૂબ જ ઉપયોગી બનશે અને અંદરથી તમને ઠંડક આપશે. અને સામે 1.5 કપ જેટલું પાણી આ સાકરમાં ઉમેરેલું છે. જેટલી સાકર હોય તેનું અડધું પાણી ઉમેરવાનું અને હવે સતત ચલાવવાનું અને ધીમા ગેસની ફ્લેમ પર આપણી આ સાકરને ઓગાળવાની. મિત્રો, તમે અહીંયા સાકરની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ સાકરનો સ્વભાવ ઠંડક આપવા માટે હોય છે અને પેટની ગરમીને ઠંડક આપવાનું કામ સાકરથી વિશેષ કોઈ ના કરી શકે, તો એટલા માટે મેં સાકરનો ઉપયોગ કર્યો છે. હવે આપણી સાકર છે તે ઓગળી ગઈ છે, તો આપણે તૈયાર કરેલી ફુદીનાની ચટણી આમાં ઉમેરી દઈશું અને પછી સતત ચલાવીશું અને જ્યાં સુધી આપણું આ સિરપ છે તે તેલ જેવું ચીકણું તૈયાર થાય ત્યાં સુધી આપણે કૂક કરીશું. આપણે અહીંયા કોઈ તારવાળી ચાસણી નથી બનાવવાની, માત્ર જેટલું તેલ ચીકણું હોય ને તેટલી જ આપણી ચાસણીને ચીકણી થાય ત્યાં સુધી આ રીતે બોઇલ કરીશું. લગભગ આ ફુદીનાની ચટણી ઉમેર્યા બાદ 1-2 ઉફાણ આવે ને પછી આપણે આ રીતે ચેક કરી લેવાનું. આંગળી અને અંગૂઠાની વચ્ચેથી ચેક કરીએ અને જો આ ચાસણી તેલ જેવી ચીકણી લાગે, તેલ કેટલું ચીકણું હોય, બસ એટલું ચીકણું થાય ત્યારે આપણે સમજવાનું કે આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે. અહીંયા અડધા તારની, 1 તારની, 2 તારની કોઈ ચાસણીની ઝંઝટ કરવાની બિલકુલ જરૂર નથી. તો હવે આપણી તેલ જેવી ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ કડાઈને નીચે ઉતારી થોડું ઠંડુ થવા દઈશું 1-8 મિનિટ માટે. વધારે ઠંડુ નહીં કરીએ કારણ કે આપણે મસાલા ઉમેરવાના છે. તો 1-8 મિનિટ પછી આપણે તે તૈયાર કરેલો મસાલો છે ને તે 2 નાની ચમચી જેટલો ઉમેરીશું અને બરાબર બધું મિક્સ કરીશું. મિત્રો, આ રીતે તમે શરબત બનાવી 1 વર્ષથી પણ વધુ સમય સુધી સ્ટોર કરીને યુઝ કરી શકો છો. હવે આપણા મસાલા મિક્સ થઈ ગયા છે, તો આપણે એકવાર ગાળી લેશું જેથી કોઈ મસાલાની અંદર રહેલો મોટો ટુકડો કે પછી કંઈ ચટણીમાં રહેલો મોટો ટુકડો હોય તો એ ગળાઈ જાય અને શરબત એકદમ સ્મૂધ તૈયાર થાય. જો વધારાનું થોડું ઘણું ફુદીનાની ચટણીના પત્તાનો ભાગ અથવા તો જીરાના ટુકડાનો ભાગ અથવા મરીના ટુકડાનો ભાગ વધારાનો હશે તો નીકળી જશે. તો હવે આપણા શરબતને સાવ ઠંડુ કરવાનું છે, બિલકુલ પણ ગરમ ના હોવું જોઈએ અને ફ્રીજમાં રાખ્યા વગર ઠંડુ કરીશું રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી. તો થોડી જ વારમાં હવે આ રીતે આંગળીથી હું ટચ કરું તો બિલકુલ ઠંડુ થઈ ગયું છે, જરા પણ ગરમ નથી, સાવ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે 1 કપ જેટલો લીંબુનો રસ ઉમેરીશું. સાવ ઠંડુ થઈ ગયા બાદ જ લીંબુનો રસ ઉમેરવો. જો થોડું થોડું ગરમ હશે અને લીંબુનો રસ તમે ઉમેરશો તો તમારું શરબત કડવું થઈ જશે, તો ખાસ ધ્યાન રાખવું. હવે બંને વસ્તુ બરાબર મિક્સ કરીશું અને તૈયાર થયેલા આ શરબતને આપણે કોઈ કાચની ચોખ્ખી બોટલ હોય તેમાં સ્ટોર કરીશું. આ રીતે બોટલની અંદર ભર્યા બાદ ફ્રીજમાં 1 વર્ષ સુધી અને ફ્રીજની બહાર 6 મહિના સુધી આ શરબતનો ઉપયોગ કરી શકો છો. હવે આ શરબતનો તમે કઈ રીતે ઉપયોગ કરો તે પણ હું તમને બતાવું. તો ગ્લાસમાં પહેલાં તો આઈસ ક્યુબ એડ કરવાના. જો તમે બરફ પસંદ ના કરતા હોય તો ઠંડુ પાણી યુઝમાં લેવું. અને હવે આપણે જે તૈયાર કરેલું શરબત છે ને તે 2 ચમચી જેટલું ઉમેરશું અને જો ઈચ્છા હોય તો થોડો આપણે તૈયાર કરેલો મસાલો અને લીંબુની સ્લાઈસ અને મસાલો ઉમેરવો ઓપ્શનલ છે. બસ પછી હવે તમે અહીંયા સાદું પાણી અથવા તો આ રીતે જે કિંડલી સોડા આવે છે ને તૈયાર અથવા તો ઈનો પણ તમે ઉમેરી શકો છો. તો આ રીતે સોડા અથવા તો પાણીનો ઉપયોગ કરીને તમે આ ઠંડુ ફુદીના લીંબુ શિકંજી સોડા અથવા ફુદીના લીંબુ શરબતની તમે મજા માણી શકો છો. તો તમને મારી આ ડિસન્ટ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.